તો માર્કેટના આઉટલુક ઉપર આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ રહ્યા છે એન્જલ બ્રોકિંગના ફંડ મેનેજર મયુરેશ જોશી. મયુરેશ, સ્વાગત છે CNBC બજારમાં. સૌપ્રથમ તો અહીંયા વૈશ્વિક બજારોના ક્યુઝ હવે ભારતીય બજારે ઓલરેડી ડિસ્કાઉન્ટ કરી દીધા છે. અત્યારે રિઝલ્ટ સિઝનને લઈને આપણે જોઈએ તો ડોમેસ્ટિક ક્યુ ઉપર બજારની મુવમેન્ટ દેખાઈ રહી છે. શું લાગે છે, એક્સપાયરી કયા લેવલ ઉપર આપ જોવો છો? Afternoon, Vikram. મારા હિસાબે I think expiry should be around these levels itself. But I think larger picture તમે જોશો તો I think earnings trajectory કેવી રીતે pan out થશે. I think markets will be keenly watching out for those numbers. Specifically, I think banking sector ના numbers કેવી રીતે આવશે, capital goods infrastructure ના numbers કેવી રીતે આવશે. And again, I think largely I think the earnings growth is expected to be very, very tepid. Nifty earnings ની વાત કરીશ તો 3 થી 3.5% એક earnings growth expected છે for this quarter, which is better than the last quarters. But again, I think earnings revival is going to take time. ઓકે, અર્નિંગ્સ રિવાઇવલને હજુ પર થોડો એક સમય લાગી શકે તેમ છે. પરંતુ આપણે જે અત્યારે વીકેન્ડ ઉપર જે પરિણામો આવતા જોયા, જેમાં આપણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ જોઈએ, કેન ઇન્ડિયા જોઈએ, M&M ફાઇનાન્શિયલ જોઈએ, આ ત્રણેય કંપનીના પરિણામમાં આપણને આઉટલુક શું બનતો દેખાઈ રહ્યો છે? ટ્રેન્ડ અહીંથી આ બધી કાઉન્ટર્સની અંદર પોઝિટિવ રહેશે કે પછી હવે અહીંયા પરિણામો આધારિત થોડું હવે સાવચેતીભર્યું વલણ રાખવું જોઈએ અને જે રીતના આપણે રિલાયન્સમાં પ્રોફિટ ટેકિંગ આવતા જોયું એ રીતના હવે બાકીના કાઉન્ટર્સમાં પણ એક પ્રોફિટ ટેકિંગ કરવાનું શરૂ કરવું જોઈએ? સ્ટોક બાય સ્ટોક અને કંપની બાય કંપની રહેશે. આઈ થિંક જેવી રીતે એક્સપેક્ટેશન્સ છે સ્ટ્રીટની સ્પેસિફિકલી આઈ થિંક એક સેક્ટરને જોઈને અને સેક્ટરમાં તમે જોશો તો આઈ થિંક જે માર્કેટ લીડર્સ છે એની પોઝિશન જોઈને આઈ થિંક ધ સ્ટોક્સ વિલ રિએક્ટ દેટ વે. તો મારા હિસાબે આઈ થિંક જેવી રીતે એસ્ટિમેટ છે કંપની પ્રોબ્લી એક્સીઝ એક્સપેક્ટેશન્સ અને એસ્ટિમેટ્સ આઈ થિંક ઇટ વિલ ગેટ રિવોર્ડેડ બાય ધ માર્કેટ્સ. જેવી રીતે તમે જોઈ ઇન ધ કેસ ઓફ M&M ફિનાન્શિયલ આઈ થિંક જેવી રીતે એસેટ ક્વોલિટી પેન આઉટ થઈ even after taking into the bucket of 120 days provisioning, I think that is a very encouraging sign. I think structural recovery માટે I think apart from monsoons which will have a telling effect in terms of earnings estimates going up for the company, I think asset quality pressure should still get a little bit more stable. So ક્યાં ને ક્યાં I think the market and the street will look out for numbers કેવી રીતે estimates peg થયેલા specific companies માટે. If it exceeds those expectations, I think they will get rewarded. If the performance is below par, મારા હિસાબે I think these stocks will get punished. ઓકે, સાદા જ એક બીજું કાઉન્ટર આજના દિવસમાં ઓવરઓલ આપણને ફોકસમાં રહેતું દેખાયું હતું ઇન્ડેક્સ બેઝ ઉપરથી, એ છે ભારતી એરટેલનું. અહીંયા આપણે જોયું તો કન્ટિન્યુઅસ એક સારી મજબૂતી તરફનો ટ્રેન્ડ બનતો દેખાયો હશે. 1.5% સુધીની મજબૂતી આપણે જોઈ ચૂક્યા છીએ. આખી આ સિરીઝમાં જોઈએ તો સ્ટોક એક થોડો અંડર પરફોર્મ રહ્યો હતો, પરંતુ છેલ્લા 2 થી 3 ટ્રેડિંગ સેશનથી જોઈએ તો આ સ્ટોક એક સારી મોમેન્ટમાં આવી ગયો છે અને 2.5% સુધીની મજબૂતી આપણને આ સિરીઝ દરમિયાન પણ જોવા મળી છે. હવે અહીંથી ભારતી એરટેલ માટે શું રાખવું, આઉટલુક રાખવું જોઈએ? બે ત્રણ કી ઇશ્યુઝ છે ભારતીય એરટેલથી. આઈ થિંક ફર્સ્ટ ઓફ ઓલ આઈ થિંક વોઇસ ટ્રાફિક કેવી રીતે ગ્રોથ હશે અને જનરલી આઈ થિંક ફોર ટેલિકોમ પેક વોઇસ ટ્રાફિક આઈ થિંક એક મ્યુટેડ અને ટેપેડ બેસિસ ઉપર જ ગ્રોથ હશે. જે વોઇસ રિયલાઇઝેશન જે ARPM જે આપણે કહે છે આઈ થિંક દેટ વિલ ઓલ્સો હેવ અ વેરી ફ્લેટિશ કાઇન્ડ ઓફ અ ટ્રેન્ડ. તો મારા હિસાબે આઈ થિંક ભારતીય એરટેલનું જે ARPM છે સ્પેસિફિકલી વોઇસ રિલેટેડ શુડ કમ એનીવેર બિટવીન 33.8 to 34 પૈસે પર મિનિટ. જ્યાર સુધી આઈ થિંક ડેટા રેવન્યુઝની આપણી વાત કરશો તો સિક્વન્શિયલી ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેસિસ ઉપર યુ વિલ સી રેવન્યુઝ ગોઈંગ અપ, પણ જેવી રીતે ડેટા ટ્રાફિક અને રિયલાઇઝેશન છે પર મેગાબાઇટ આઈ થિંક દેટ ઇઝ સીંગ સમ અમાઉન્ટ ઓફ સ્લોઈંગ ડાઉન. આઈ થિંક ધ ઓબ્વિયસ રીઝન દેટ યુ કેન સે ઇઝ જેવી રીતે આઈ થિંક એક્વિઝિશન્સ કરે છે આઈ થિંક ભારતી એરટેલ, જેવી રીતે આઈ થિંક 4G ઉપર સ્પેસિફિકલી સ્પેક્ટ્રમ વેવ્સ અને બેન્ડવિડ્થ અક્વાયર કરે છે. આઈ થિંક ઇટ ઇઝ ગોટ ઇનફ ધી ટુ પ્રોબ્લી કાઉન્ટર રિલાયન્સ જો ઇન ટર્મ્સ ઓફ ઓફરિંગ ઓફ સ્પેક્ટ્રમ. હવે પ્રાઇસિંગ કેવી રીતે થશે આઈ થિંક વન્સ વિલ કમ ટુ નો ઓનલી વેન્સ ધ રિલાયન્સ જીઓ ઓપન્સ અપ. તો ક્યાં ને ક્યાં આઈ થિંક ઇન્ડસ્ટ્રી ઇઝ ગોઈંગ ટુ અ કન્સોલિડેશન ફેઝ, જેના કારણે આઈ થિંક જે ડેટા વોલ્યુમ્સ છે that will increase even though realization is going down, and that can have an offsetting effect. But can I think even the African business has to be taken into account, and મારા હિસાબે the African margins should be anywhere between 19 to 20%. જેવી રીતે I think leverage છે balance sheet ઉપર, the company is making plans to probably lower its leverage, and can I think તમે જોશો within in terms of valuations as well, I think it's quite reasonably placed at this point of time. From મારા હિસાબે I think the key hinge will be how the Indian revenues happen, how EBITDA margins stand for Indian operations. જે મારા હિસાબે I think should be between 38 to 39%, African margins between 19 to 20%, and imagine management outlook going ahead, specifically in terms of how they are looking at spectrum. So I think this spectrum payouts, I think additional payouts, even that will have a hit on return ratios. So I think આ બધા factors લેવા માટે જરૂરી છે, not just for Bharati but for the telecom industry in general.
ઓકે, બીજા કેટલાક કાઉન્ટર્સમાં જ્યાં આપણે મેજર દબાણ જોયું એમાં હિન્ડાલ્કોનું કાઉન્ટર જોઈએ છે. આ સ્ટોક આપણે જોયો તો ઓલમોસ્ટ 3.5% સુધી ઘટતો દેખાયો છે અને એક અચાનક આપણે હિન્ડાલ્કોની અંદર આપણે જોયો તો જે 16 સ્તરની નજીક પહોંચાયો ત્યાંથી એક હર્ડલ સાથે આપણે આ કાઉન્ટરની અંદર એક સેલ ઓફ આવતું જોઈ રહ્યા છે. શું લાગે છે અહીંયા આ લેવલ એક ટેકનિકલ હર્ડલ બની રહ્યું છે કે પછી કોઈ બીજા ફંડામેન્ટલ રીઝન આપણે અહીંયા જોઈ રહ્યા છો હિન્ડાલ્કોની એક સ્ટેગ્નન્સી માટે? રેઝિસ્ટન્સ એક બનશે કારણ કે જે રીતે એક પ્રાઇસ મુવમેન્ટ જોઈ છે સ્ટોકમાં, આઈ થિંક ઇટ ઇઝ પ્રોબબ્લી બેસ્ડ ઇન ટર્મ્સ ઓફ હાઉ ધ કી મટીરિયલ રો મટીરિયલ પ્રાઇસીસ હેવ મૂવ્ડ અપ રિયલાઇઝેશન એન્ડથી. તો આઈ થિંક જેવી રીતે એલ્યુમિનિયમ પ્રાઇસીસ મૂવ અપ થઈ ગયા છે, આઈ થિંક દેટ ઓબ્વિયસલી હેઝ અ વેરી પોઝિટિવ ઇફેક્ટ ઇન ટર્મ્સ ઓફ એક્સપેક્ટેડ રિયલાઇઝેશન્સ ટુ ગો અપ. પણ ક્યાં ના ક્યાં આઈ થિંક જેવી રીતે હું પહેલા પણ હાફ કરતો હતો, આઈ થિંક યુ શુડ અન્ડરસ્ટેન્ડ ધ પોઈન્ટ કે આઈ થિંક જેન્યુઅનલી ડિમાન્ડ હેઝ ટુ કમ બેક ઇન અ સિગ્નિફિકન્ટ મેનર. Just because realizations have gone up does not mean that the volumes will sustain or volumes will go up in the same proportion. So ક્યાં ના ક્યાં I think there has to be a genuine demand recovery which will sustain into volume. So that volume recovery is seen. The utilization levels ની અમે વાત કરતા હતા specifically for its domestic operations, that should start showing some amount of traction. જેવી રીતે I think government ને એક reform processes લાવ્યા છે, probably with introduction of MIP, with introduction of safeguard duties, ક્યાં ના ક્યાં એક સપોર્ટ મળશે domestic prices ઉપર. પણ even on the international operations, I think the share of auto component expected to go up. જેવી રીતે cash flows આવશે, that is expected to improve. So I think next 1 to 2 quarters will be very, very interesting. I think if the company is able to show consistent performance both on the domestic and international side, I think valuations are extremely cheap even at this point of time. I think then it will become a very compelling reason to say that structurally I think demand recovery has come back, volumes are coming back, and I think the prospects for the industry are looking good. ઓકે, સાથે જ અહીંયા મિડ કેપ ફ્રન્ટ ઉપરના કેટલાક કાઉન્ટર્સમાં આપણે જોયું તો એક લિબર્ટી શૂઝ અને એક ટાટા સ્પોન્જનું કાઉન્ટર જોઈએ. ઓલમોસ્ટ 22% સુધીના રિટર્ન આપણે આ સિરીઝમાં જોઈ ચૂક્યા છે અને હજુ પણ અહીંયા આપણે જોયું તો વોલ્યુમ જે રીતના બિલ્ટઅપ થતા દેખાઈ રહ્યા છે, સ્ટોક કદાચ હજુ અહીંથી પણ એક સારી મજબૂતી તરફ આગળ વધે તેવું લાગી રહ્યું છે. આપનો મત શું બને છે લિબર્ટી શૂઝ અને ટાટા સ્પોન્જ માટે? તો લિબર્ટી શૂઝ તો એટલી ક્લોઝલી હું મોનિટર કરતો નથી, પણ આઈ થિંક રિલેક્સો ફૂટવેર જેવી રીતે હું પહેલા પણ વાત કરતો હતો, આઈ થિંક ધીસ ઇઝ વન સ્ટોક ઇફ ઇન્વેસ્ટર્સ આર હોલ્ડિંગ એટ લોઅર લેવલ શુડ કન્ટિન્યુ ટુ હોલ્ડ. જેવી રીતે પ્રાઇસ પોઈન્ટ છે, આઈ થિંક જેવી રીતે આઈ થિંક એડવર્ટાઇઝિંગ સ્પેન્ડ્સ થાય છે કંપનીના, ટોપ લાઇન ગ્રોથ કેન બી ક્વાઇટ રીઝનેબલ ઓવર ધ નેક્સ્ટ ફ્યુ ક્વાર્ટર્સ એન્ડ યર્સ. મારા હિસાબે આઈ થિંક અર્નિંગ્સ કેગર શુડ ઓલ્સો ઇમ્પ્રૂવ સિક્વેન્શિયલી for Reliance footwear. So can I think Reliance footwear is something that long-term investors, if they're holding at low levels, should keep. Tata Sponge clearly I think everything I think the sponge prices might rebound joyu along with other base as well as non-base metal prices moving up. A telling effect also in terms of how the realizations will pan out for this quarter and the next and the coming quarters if they sustain. Cash punch books super balance sheet ઉપર, but I think valuation જોવા માટે પણ બહુ જરૂરી છે at this point of time. I think જેવી રીતે stock price ની movement થયેલી પાછલા 1 ને 2 વર્ષમાં, I think a lot more has happened in terms of positives being built into the price. So મારા હિસાબે I think if long-term investors are looking at the stock, I think you should probably wait for significant declines onto this counter. Investors holding on should continue holding. ઓકે, સાથે જ અહીંયા બીજો એક કાઉન્ટર જોઈએ અશોકા બિલિકોન ન્યૂઝ બેઝ આ કાઉન્ટરની અંદર આપણે એક મેજર ડાઉન સ્ટિક જોઈએ અને ઓલમોસ્ટ આપણે જોઈએ તો 50% લો આ કાઉન્ટરમાં થતું દેખાયું અને એક 52 વીક લો પણ આ કાઉન્ટર બનતું દેખાયું હતું. આજે આપણે જોઈએ તો અહીંયા સ્ટોકની અંદર હજુ પણ નેગેટિવ સાઇડનો ટ્રેન્ડ છે. મંથલી બેઝ પર જોઈએ તો સ્ટોક ઓલમોસ્ટ 17% સુધી ઘટતો દેખાઈ રહ્યો છે. હવે અહીંથી આઉટલુક શું બને છે? બોટમ ફિશિંગ કરવાની જગ્યા ખરી? Again, I think road sector માટે I think you need to be very, very stock specific at this point of time. જેવી I think road minister ને એક outlay આપ્યું છે, બહુ પોઝિટિવ છે રોડ્સ સેગમેન્ટ માટે. જેવી રીતે I think સ્પેન્ડિંગ થવાની છે in terms of budget outlay 97,000 crores expected to get spent. I think ઘણા બધા પ્લેયર્સ જે રોડ સેગમેન્ટમાં છે, EPC પ્લેયર્સ હોય જે હાઇબ્રિડ એન્યુટી કોન્ટ્રાક્ટ્સ કરે છે, જેની ઓર્ડર બુક કાફી ડિસન્ટ હોય, I think the execution there itself will be a telling story. તો મારા હિસાબે I think equity IRRs is something to be monitored. જે કંપની I think impressive equity IRRs in excess of 18% post કરશે for the next few quarters, I think along with execution levels improving, order books sustainably will start growing up from the current levels. So મારા હિસાબે I think all these three factors will play into account. Order book increase થશે with good margins. બીજી વસ્તુ I think equity IRR should be in excess of 18%. And third, because of these two factors, operating leverage and a working capital constraint ease out થશે, જેના માટે I think cash flows improve થશે and return ratios. But I think one needs to be very, very specific in the road playing setting.
ઓકે, આ ઉપરાંત અહીંયા ક્રોપ્ટન ગ્રીવ્સ પણ આ જ રીતનું એક રિટર્ન આપી ચૂક્યો છે. મિડ કેપ ફ્રન્ટ ઉપરનો કાઉન્ટર જોઈએ, એક મહિનામાં આપણને ઓલમોસ્ટ 40% સુધીના રિટર્ન આપી ચૂક્યું છે. હજુ પણ આપણે અહીંયા જોઈએ તો થોડાક ટ્રેડિંગ સેશન બાકી છે, કદાચ 50% સુધીના પણ રિટર્ન અહીંયા બનતા દેખાઈ શકે. શું લાગે છે આપને મયુરેશ, અત્યારે ક્રોપ્ટન ગ્રીવ્સ માટે થઈને કોલ શું લેવો જોઈએ? નહીં, clearly, I think the long-term investors પાસે આ સ્ટોક હોય તો I think clearly hold કરવું જોઈએ. I think with the demerger coming through, I think with the stake sale happening, specifically power transmission unit ઉપર, મારા હિસાબે FY17, FY18 numbers specifically on the standalone business will look extremely good. તો મારા હિસાબે I think with improved activity, with expectations of economy showing some green shoots second half of this fiscal, a clear beneficiary થઈ શકાય આ સ્ટોક. તો clearly I think investors holding on to the stock should continue holding this. ઓકે, મયુરેશ, રજા લેવાનો સમય થયો છે, કોઈ ડિસ્ક્લોઝર રહેશે? જે પણ સ્ટોક્સની આપણે ચર્ચા કરી મારા પોતાની હોલ્ડિંગ નથી, પણ ઇટ ઇઝ પોસિબલ વી હેવ ડિસ્કસ ધી સ્ટોક્સ વિથ આર ક્લાયન્ટ્સની આ સ્ટોકમાં હોલ્ડિંગ હોઈ શકાય. વી માઇટ બી હેવિંગ પોઝિશન્સ ઓન બિહાફ ઓફ આર ક્લાયન્ટ્સ ઇન આર પીએમપી સ્કીમ્સ. ઓકે, ઘણો આભાર મયુરેશ, સમય ફાળી અહીંયા અમારી સાથે જોડાવા બદલ અને આ સમગ્ર ચર્ચા કરવા બદલ. તો એ સાથે જ અત્યારે હવે આજની ભાવ કોપીમાં અત્યારે બસ આટલું જ. આગળ વધુ સમાચારો અને અપડેટ્સ માટે થઈને આપ જોતા રહો CNBC બજાર. નમસ્કાર.